હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું શીતળા સાતમ પર ખાઈ શકીએ એવા મેથી અને બાજરીના વડા। આ વડા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને એકદમ ફટાફટ આ વડા બની જાય છે। આ વડાને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો કે પછી ચા સાથે કે કેચઅપ સાથે પણ ખાઈ શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક મોટા થાળામાં આપણે 4 કપ બાજરીનો લોટ ઉમેરીશું। ગ્રામમાં 350 ગ્રામ જેટલો બાજરીનો લોટ છે અને મેં એને એકવાર ચાળીને લીધો છે। હવે આપણે એની અંદર ઉમેરીશું 1 કપ જેટલો જુવારનો લોટ। અહીંયા મેં બધા જ લોટ જે 200 ml વાળો 1 કપનો મેઝરિંગ કપ આવે છે એનાથી જ માપીને લીધું છે। અડધો કપ એમાં મેં ઘઉંનો લોટ ઉમેર્યો છે અને આ ત્રણેય લોટને આપણે બરાબર મિક્સ કરી લઈશું। અહીંયા આ વડા હું થોડાક વધારે ક્વોન્ટિટીમાં જ બનાવી રહી છું કારણ કે 2-3 દિવસ સુધી એ ખરાબ નથી થતા। હવે આપણે એમાં ઉમેરીશું 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ, 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન મીઠું અને 2 મોટી ચમચી જેટલું આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે। 1 થી 1.5 મોટી ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરી છે। 1.5 ચમચી એટલે કે 1.5 ટીસ્પૂન હળદર અને 1.5 ચમચી એટલે કે 1.5 ટીસ્પૂન મેં લાલ મરચું એડ કર્યું છે। 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન આપણે આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। આ પેસ્ટ ફ્રેશ જ બનાવીને યુઝ કરવાની છે, એનાથી વડા એકદમ ટેસ્ટી બનશે। 2 કપ એટલે કે 50 ગ્રામ જેટલી આપણે ઝીણી સમારેલી એમાં મેથી ઉમેરીશું। મેથીને મેં ધોઈને ઝીણી સમારી લીધી છે અને જો તમારે આમાં થોડા લીલા ધાણા ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો। હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરીને એમાં મોણ માટે 1/4 કપ એટલે કે 50 ml જેટલું તેલ ઉમેરવાનું છે। ફરીથી એકવાર એને મિક્સ કરીને આપણે એમાં થોડુંક દહીં ઉમેરીશું। અહીંયા મેં અડધો કપ એટલે કે 100 ગ્રામ દહીં લીધું છે, એમાંથી મેં અત્યારે થોડુંક જ એડ કર્યું છે, મને જરૂર લાગશે તો હું પાછળથી એડ કરીશ। બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ આપણે લોટ બાંધવાનો છે। લોટ વધારે કઠણ કે વધારે સોફ્ટ એવો નથી બાંધવાનો। તો અહીંયા મેં 1 કપ એટલે કે 200 ml જેટલું પાણી લીધું હતું, બધું જ મેં એડ કરી દીધું છે। જે બાકી વધેલું આપણે દહીં રાખ્યું હતું એ પણ એડ કરી દઈશું। દહીં ઉમેરવાથી વડા સોફ્ટ બને છે અને ખાતી વખતે સૂકા નહીં લાગે। તો થોડુંક જરૂર મુજબનું પાણી એડ કરીને હું ફરીથી એનો લોટ બાંધી લઈશ। તો અહીંયા મેં 1/4 કપ એટલે કે 50 ml પાણી બીજું નાખીને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે। ટોટલ આટલો લોટ બાંધવામાં 250 ml જેટલું પાણી મેં યુઝ કર્યું છે। તો લોટ બંધાઈ જાય પછી આપણે અડધી ચમચી જેટલું એના ઉપર તેલ નાખીશું અને લોટને એકદમ સરસ રીતે આપણે મસળી લેવાનો છે। લોટને બરાબર મસળ્યા પછી આપણે એમાંથી મીડિયમ સાઇઝના લુઆ તોડીને ગોળ બોલ બનાવી લઈશું। એ પછી આપણે એને ચપટા કરીને વડા બનાવવાના છે। તો સૌથી પહેલાં આ રીતનો બોલ બનાવીને 2 હાથ વચ્ચે એને ચપટા કરીને આપણે વડા બનાવી લઈશું। તો અહીંયા મેં આ જ રીતે બધા વડા બનાવી લીધા છે। તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને જ્યારે તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે એક એક કરીને કડાઈમાં જેટલા વડા આવી શકે એટલા એડ કરીશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીને ધીમા તાપે આપણે એને ફ્રાય થવા દેવાના છે। વડાને વચ્ચે વચ્ચે ફેરવવાનું બિલકુલ ના ભૂલવું, નહીં તો એ એક જ સાઈડથી લાલ થતા રહેશે અને એને ધીમા તાપે જ ફ્રાય કરવા, જેથી એ અંદરથી બિલકુલ પણ કાચા ના રહે। બધા જ વડા આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે તો આપણે આને એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈએ અને બાકીના બધા જ વડા આપણે સેમ આ જ રીતે ધીમા તાપે ફ્રાય કરી લેવાના છે। જારાને કડાઈ પર થોડુંક આ રીતે ટેપ કરીશું જેથી વધારાનું તેલ કડાઈમાં જ પડી જાય। આ જે વડા છે એ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે। તો ફ્રેન્ડ્સ, આપણા મેથી બાજીના વડા બનીને તૈયાર છે। જો તમારે આને ટ્રાવેલિંગમાં પોતાની સાથે લઈ જવા હોય તો પણ તમે લઈ જઈ શકો છો કારણ કે એ ઘણા હેલ્ધી હોય છે। જો તમને મારી આજની આ વડાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। અને મારો આ જ વિડીયો તમારે હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।